એટલે 2022 માં જો આ ચાલુ થયો ને 2022 ફેન કરી મને જો ને ટાટા પાવાનો 87 રૂપિયા જીતા તો કેટલો ફાયદો થાય 200 ટકા કંઈ 2 લાખ લીધા હતો અત્યારે 8 લાખ હોય જો એને અહીંયા કીધું તો બીજી ગુડ ને આ ને તે ને 30% બરોબર કે આપણે મહિનામાં એક જ મહિનો જોઈએ મારા ગામમાં કાકો ને એની કાલે કાગડીવાળા શેર કરે કેટલા ભાડા કરે રિલાયન્સના ભાવ જો ને સોની અંદર મેં સેટલમેન્ટ હું બધું કરી થઈશ ડિજિટલ અને મને બહુ આનંદ કહું શું કાકો પત્રી જોવે ને આરામ તો જ રે ના કરે પત્રી કાકો હોય ને સરપંચ બાપુ પત્રી જો કે કાકા પડે હાથ મારે અરે બુક વેચવાની 300 રૂપિયા વાપસ 100 છે ક્વોન્ટિટી વાળા કેટલા થયા 2 જણા ભાવે 2 લાખ થયા બસ હલો જય હલો રવિ આપણે સેશન કરું છું પાણી ફોટા આવીશો નખતા હા રામ જોઈશું જેવા તમે કેટલી વાર સાહેબ અત્યારે આયા કેટલા 6000 માં આયા ભલે કેટલા હેલા લીધા રવિરાજ ડૉક્ટરનો પુત્રાજનો ભાઈ શરદી જરાક છે ને તાવ નીકળી તો પણ એમ નીકળતી દવા સારી છે જી સાહેબ મૂળમાંથી કાઢવા માટે શું હવે ટેન્શન બહાર ચાલ એટલે તો એ એલોપેથી બતાવી દે હા જો અહીંયા બુક વિલે જવાનું ને એને આ બતાવી દઉં ભાઈ તો 160 રૂપિયા હેલો હા ભાઈ બાકી છે બસ આવી રહ્યા બસ નીકળી કાલ સોમવારના આવશે નખત્રાણા જોવાનું અત્યારે આવતા સોમવારના આવશે શેડ્યુલ પાકો હોય તાલુકા પંચાયત સાહેબ મંગળવારના આવશે હા આજે જઈ ગયો પછી હું થોડાક દિવસ લઈને આવે 2-3 દિવસ લઈને શેડ્યુલ ટાઈટ હા હા પોતાની શરદીથી પડી ગઈ છે બોલી આજ નંબર તારા મારા વાળા ના મને રોજ અલગ મેડમ ફોન કરશે કે તમે હરું લેવો કામ છે શું હા તમે આવતો હો તો અહીંયા આવો ને કહો હું મંગળવારના આવડો પાક્કો મેં તો તમે ફોન કરતા ને હું સામેથી કરીશ મેં કાલે કીધું તું માતાજી કરે હું હાલે મંગળવારના આવે બધા આવવા આવશે મેડિકલ બે આપી દેશો ઠીક છે બુસ્ટર ડોઝના સાહેબ ફોન આવે નોમિના થઈ ગયા છેલ્લા રોજ લગભગ થઈ ગયા છે દિવસથી કરે લઈ આવે શાંતિ કેટલા બધા શરદી કફ મટતા નથી હમણાં વાતાવરણ પાછું એવું થઈ ગયું ઝાકળ વાળો મજા ને મટે કેમ નહીં ડૉક્ટર કને ડૉક્ટર બદલ્યો તો આ દીદી પાછું ઉતરી ગયું અવાજ હજી છે ને મારી જ પડ્યો ઓલો થઈ ગયા તો અવાજ તો કેટલા દિવસથી આદુ પીવું ગરમ પાણી આદુ વાળું આ તે ઘરેલું નથી ખાતો છાસ નહીં કાંઈ નહીં એ કેમના સિઝન જેવી અઠવાડિયે 10 દી રહેશે ચિંતા ના કરો ચિંતા નહીં મટે કેમ નહીં હવે દેશી દવાવાળા છે ને સલાહ તો બધું ખાલી વાત કરતી આ બધું દેશે આ છે ને ચૂસવાની ઉપવાસ બાઇબલ હોસ્પિટલમાં છે ને મસ્ત ડૉક્ટર છે જીતેન્દ્ર પરીખ એક જ વાર પહેલાં લીધું લીધો 2 કલાકમાં પડે અને અવાજ છે ભારી બસ બાકી નહીં ગોળી ગોળી ટેન્શન હે એમ થોડા પડતા હોય બીજી તમારી બપોરે આવો ને બપોરે આવો ઘરી ડ્યુટી ચાલુ કા આપણી મારી તમારી અઠવાડિયે 10 દિવસની સાહેબ નથી ત્યાં સુધી કરીએ ડ્યુટી ઠાકોર સાહેબ હાલા ગયા પછી 10 દી ચાર્જ છે હવે સહી ભાઈ માટે આવશે ને ઉપર પછી પણ વેડી કરો એક વેડી આવવાના મેરી માની 4% બાંધીને કરતા મને કે ભાઈ નહીં અમે કાંઈ નતા હાલે
આ બધાને જેમ મેં કીધું શું કામ મૂંઝાવ કે યાર વધતી નથી અવાજ નથી અવાજ પેલું ભારી થયા કરે છે અવાજ ભારી છે પેઢીમાં 10% પડે આવું થઈ જાય ક્લાસ હોય કાલા નથી આથી વિચાર્યું પડે આપણે અડધા શું છે હવે 3500 પડે ભગાવીએ એમ પડશે એમ રનિંગ સર્વિસ શું કરશે એ શું કે રાખ્સ પર તમે મને નહીં ચડે તો મારું બધું ઉઠી જશે 18,000 આ બદલાનો ચાલુ કર નીચે ये નથી આપો यहाँ से મિત્રો આ बाजू બધા બંધ પડ્યા चालू कर ના ચાલુ કરે લોડ કરો આને નથી ખબર તને આ બધા 137 આવી ચડી ગયા આજે ઇંગ્લિશ માર્યું શું આવ્યું આજે અર્નિંગ આવ્યું ટીવી તને દેનારી અને આજે સાંજથી ખબર પડશે આપણે બેડી પછી આવશે લખેલ કપ દેનારી આપણે આની પહેલાં દીધું આ ડિવિઝન નથી બરાબર આમાં હોતા નહીં બતાવે અહીંયા બતાવે આટલા હાલે મહિનો હજી પૂરો નથી અહીંયા પડી જવો ડિવિઝન કેટલો છે જ નહીં છે જ નહીં 87 રન થયા રહ્યા માઇનસમાં બોલે 12 બિલિયન ખબર છે એપ્રેન્ટિસ કોણ નલિયા ટુમાં મેરિયા શંકર હા. જોયો છે જોયો નથી મેરિયા શંકર ગોપાલ બીસીબી આનું આ બીજું છે ને 15,000 રૂપિયાનો સ્ટાઇપેન્ડનું કાકાએ પ્રમાણપત્ર મૂક્યું છે મેલમાં હાજરીનું મૂકે ને હા હા ગોપાલ મેરિયા અને આપણે જોયા નથી કોઈ નથી આવી એ હું ટપાલ જ મૂકી દેતો બધું એક વાર પોતે આવતા આ ભાઈ હું યાજ્ઞિક આવતો હોય ને એના પર મૂકી દે ટપાલમાં એટલે પોતે ના આવે સાઈડમાં યાજ્ઞિક જોતા અગ્નિકભાઈ એમ બરોબર છે કરી લેવા છે અને અહીંયાના જેમ નથી ટેકનિક કોઓપરેટિવ બધાનું કામ વ્યવસ્થિત કરી દે શું લખ્યું આ સહી ખતરનાક ત્યાંના પેલું મને એમ અહીંયા લાગ્યું નથી તો હોતી. સોલન સિસ્ટમ એવી છે બધું બોલાવતા તો સામેથી કીધું હતું સંદેશ આવ્યો એક જણો રાજે આવ્યો તો અહીંયામાં કાંઈક મૂક્યું તો ઈસમાં. હા એ એમાં મને ઓલું જોવું પેલા બેન છૂટછાટ મળે લોકોને એ જોવું એ એમાં મેલ કરી દે એ પણ હવે એમાં મેલ કર્યો હતો આપણે કેટલી રજા મળે 12 રજા 15 રજા મેડિકલ પ્લસ બીજી 10 રજા ઇમરજન્સી એ તો પગાર કપાતે એ કામ લેવા આપણે વર્ક શું કહે કપાવતું એક કપાઉટ હતો કપાય ખરું પણ નહીં કપાય એમાં કેમ કહેવાય પડવાનું ખબર પડતી નથી કન્ડેન્સરના હિસાબે હતો ઇમેજ કેમ મૂકી દી બધું પડ્યો હતો ના છે ને અહીંયાથી ટપ દીધી 15 રૂપિયા પડી ગયા 30 15 તો કાલના બંધ કાલના બંધથી કાંઈ નથી બધું એક મિનિટ બની જાય તો હાલે. હાલો હાલો ક્રિપ્ટો ટેક્સ આવ્યો બીજો એક્સ ની બીજો શું બજેટ આવ્યો બધું ગમું આપણે આ મસ્ત હે ના હા બને અમારે બી ગમે બીજા જેલા હોય છે ને એનું બી ખેડવા હા
રબર બનાવે રબર હમ કોક ધંધાનો કરો તો ધંધો વધી આવે હજી કરવો હોય કે એવું બીજી બાકી અને આપણે હાથે ગોઠવો પ્લાન નાખવો પ્લાન નાખો રૂપિયા આપણે તું જોતો નથી ત્યાં એટલે આવું આવે જોઈએ જ નહીં આ જો હજી મીમ્સવાળા ચાર પાંચ તમે કે આ આવડો કેમ બદલી ગયો મારો હું ચાલુ કરું ને પહેલી એક ગીત નહીં આવે પછી તારા સ્ટોક વાળાને એવા મિક્સમાં આવે આ કોણ સારું કામ પાછા એવું કોઈ ગમે હું તો હું બધે એવું શાહરુખ ખાનને કોણ ન આવા જેવું જોતો આવા ને એ આ બધા ઠીક છે આપણું તો નહીં એવું નહીં ને આ આને જો અહીંયા આવ્યો એના અંદર જે ફોન વાળા ગાડી વાળા હશે પણ અમુક તો નહીં આવા કેમ આવે? મીમ્સવાળા જોવું મળે મારા મને પહેલી ગીત ની જાય પછી આવા કાંકા સીડીના હવે બધું મિક્સ થઈ ગયું હવે મોગામાં જોતો એવું કંઈ આવતું નથી આના ઉપર દબાવો નથી જતો દબાવો નથી આવતો આમાં અચ્છા આના ઉપર ધાબી રાખો છે નથી આઈડી નથી એટલે નોટ ઇન્ટરેસ્ટેડ નથી આઈડી નથી એટલે અમારી ના આવે મેં ચાહે તો કરી તારા ઉપર આમાં થાય છે કારણ નથી છે ને આઈડી નાખી આમાં આરામ બસ તમને બતાવી જ દો આજે સર્ચ કરે એટલે આવી ગયો આવશે રોજ આવશે આમે 23 વર્ષની ઉંમરે એક્સપેક્ટ કરતો આ તો આપણે ધંધામાં દેતા એમ આવી ગયો જીવન શીખવાડશે એક્સપર્ટ ધંધો તલાટી ભરતી આવી ગઈ એ તો હવે ચાલો આવે હું જલ્દી આવું ડૉક્ટર પાસે. હા સર તમે જમી આવજો હા. ભાગી જજો. મને ગુજરાતનું કામ આવી ઋતુ રવિરાજની દવા સારી ફરક પડી જાય દેશી દવા લેવા હું એની જ લઉં છું વચ્ચે કંઈક હતું ભુજમાં દવા લીધી ફરક ન પડે આ દવા લીધી એક ટકમાં ફરક પડી હા. ગયો વિશ્વાસ આવી ગયો મને દેશીમાં મને વધારે કાલે ફરજિયાત લેવા ગયો પછી વાઇબલમાં હા 1% ખાધીને તો આ બધું નોર્મલ થઈ ગયું કાયમી મટાડવું ને તો દેશીમાં જવું પડે દેશીમાં ઓછી છે બાપુનું કામ સારું છે તો રાખે બિચારો ઋતુરાજના કારણે આપણું નહીં એટલે વચ્ચેથી લઈ લે બહુ બેસાડે નહીં હા ઋતુરાજની એપ્રેન્ટિસ હતો એ હા એ ઋતુરાજ એનો મોટો ભાઈ છે રવિરાજસિંહ હા હા ડૉક્ટર છે એમ ફરક પડે તો કામ સારું કરે એ પછી સાંજે 5:30 આવે અત્યારે 1:30 સુધી હોય સાંજે 5:30 એટલે આપણે એમાં સારું કરીને ખોટી પણ પડે ખોટી પણ. પેશન્ટ હોય હા, વચ્ચેથી એ. જવાય નહીં વચ્ચે ગયો તો સાડા ચક્કર મારે વચ્ચે જે જોવું બધા એમ જુએ કે આ ક્યારેક ઠીક છે વચ્ચેથી બોલાવી લીધા એટલે નહીં તો પછી એનું ખરાબ થાય એનું ખરાબ લાગે અત્યારે મોટો છે એટલે સાહેબ નથી જઈ આવું. હવે ના ખમા મારો ઓળું શું કહેલો એ તો મેં ચાલુ કરી દો અચ્છા તે નથી કર્યો મેં એ કરે હું તે રાખ્યો હતો મેં સ્કીપ કર કીધું, ભલે આ નીકળે એટલે અરે સ્કીપ તો કર હમણાં પાંચ એક દિવસ રિટર્ન વાળો હોય ને એ Prominent investors are joining the company. The Massive founding team return has been એટલે? great. The product Massive, is no. finding the product market fit and getting excellent 1.5 traction in the million market. euro. So it ના, is very એ ન likely જોવાય. that over the કી next ખબર coming few પોતે? months, my અરે આપણે investment in નહીં the ખબર company પડે. returns. No, I'm not telling you the story from ભલે the ઘેરો. posting today. See how great મોરે investment તારે I made, મને no, ઇંગ્લિશ nothing નથી like that. આવડતું I'm simply trying to tell you the fact that when I started my career, I used to be an extremely risk-averse person. For example, when I got my first paycheck, my idea was that go invest only in fixed deposits or go invest at max in mutual funds. And that is what I did. And I kept suffering for returns for 2 years in my life. Similarly, when I started my career, my objective was very risk-averse. For example, go get an MBA from a top-tier institution, get a good job, and then keep working in that job. Don't even try any new things. And retire at some stage. Now, I'm not trying to say that corporate jobs are bad. No, absolutely not. Corporate jobs are wonderful. I myself praise corporate jobs. I have learned a lot from corporate jobs. But there was a specific mindset with which I approached any endeavor that I took in life. And that mindset was that minimize risk at all cost. That is simply what I wanted to do in life. Don't take any risks, and that's it.
Now, that's a very bad thought process simply because of the fact that when you are on the younger side, you should be taking risks. Why? Because if you make some bold moves, that can really redefine your life, and that is the perspective with which I'm shooting this video, and this is one of the most important videos I'll be doing on this channel. I wish that someone at the start of my career would have told me these 5 key points that I'm going to talk about with you today about risk taking. That would have transformed my life quite a lot. But I've learned these points through trial and error, and I'm sharing this with all of you. So please give it a thumbs up in case you like the content. So let's get these 5 points started, and let me first and foremost talk about the BCG's matrix of taking risk. Now, this framework has not been given by BCG. BCG has given something called as BCG 2x2. So I'm just contextualizing this framework from a risk-taking point of view. So let me first and foremost help you understand some of the key terms. Now, risk reward simply can be understood by using an example. So let's say that you're risking 100 rupees. Then the reward is that you will be making 150 rupees. That if you win that bet. So the risk reward equation here is positive. So this in simple terms is called as risk reward equation being positive. That for taking certain unit of risk, you are getting higher certain rewards. Now, what is sensible and insensible risks? Now that is also a very important point. So insensible risk simply means, for example, let's say that you're very passionate about entrepreneurship, you quit your job and you start your business and the business fails, and then you're back in the job market searching for a job. Now that might be an insensible move if you don't have your ducks in a row. So what is the meaning of ducks in a row? So that is the phrase for today. So let me know in the comment box what ducks in a row means. So the bottom line is that don't take risks on things that you can't afford to lose. It is okay. It is completely okay to quit your job, start a side business, or start a business, jump full time into it if you have a fallback plan. If there is no fallback plan, you don't have things sorted out, then it might be a bad move to take such a risk. Now, one simple strategy to figure out whether something is a sensible risk versus not is to use this acronym. It simply means best alternate to not winning. Now, in case you have taken a risk, and if that risk does not pan out, then what is your plan B? That becomes your best alternate to not winning. So if you have an alternate in hand, that in case you are leaving your job and your venture is not succeeding, then you still have an option of going back to the job market because your old firm will take you back. That could be your plan B. Or you have a friend whose startup you could join. Or you could have a family business that you can fall back onto. So these are all your plan Bs. As long as you have a plan B, you are making a sensible move. So this is how I define risk taking. So essentially, શું કીધું તમે નોકરી મૂકી દીધી ધંધા ચાલુ કરો ધંધો ફેલ ગયો પછી તમને કોચો ખબર ના હોય શું કરો તો ગાન ના મારો પછી એટલે તૈયાર રાખવાનું કે ભાઈ થાશે આપને ભાઈ પાછો રાખશે જો બે તો કરવાનું પછી બીજી એવી ખપે કે તમારો ભાઈબંધ હોય જે ઓળખાણ ફૂલ આવતી હોય ને એ લગાડી દેવાનું એટલો તમને વિશ્વાસ હોય તો કરવાનું કે ફેમિલીનો બિઝનેસ તો કરવાનું નકા કાનાગી કરવાની નહીં 100% રિસ્ક ગન મરાવે એમ ના કરવાનું કે આજે નોકરી હું આજે મૂકી કે કાલે ગોતો બેઠો ને કાઈ ના થયો તો જઈને કોઈ ના રાખે કાઈ ના રાખે એમ ના કરવાનું ટૂંકમાં ઇન્સેસિબલ એક ધંધા ઉપર ન બેવા એટલે સમજી ગયો પ્લાન બી રાખવાનું હું સસ્તો થઈ ગયો તો પ્લાન બી ગયો બાકી ના થયો તો પ્લાન taking insensible risk, especially at the start of your career, because it can be disastrous for your career. Now, yes, sometimes it can happen that the risk reward equation is very high. For example, if you are investing 100 rupees in something, and the potential is that that 100 rupee can become 10,000 rupee. Now, it's not as if that here you should go and invest all your money in it. But if you are in it's okay. A lot of money in that scheme, that will be okay. So the bottom line is that at the start of your career, you should not be taking insensible risks. For example, if someone tells you that go and invest in XYZ asset, it will give you 1000% return and invest all your money in it. No, please don't do that. That is just disastrous. Please never do such a thing because you will not be able to get back to investing. That will qualify as insensible risk. On the flip side, let's say that you have identified a really good stock, it's a penny stock or it's a small cap stock, and you are okay investing a little bit of money, it's completely fine because even if you do not win in that bet, you can still come back to the stock market. But never take risks in life where the risk reward equation is negative. For example, you are taking 150 units of risk only to make 100 rupees of return. That is just senseless. Please do not do that. Number two, please do not take insensible risks in life. That is just really bad. I'm harping upon on this point, but I get a lot of messages from college students saying that Akshay, I want to become like a full-time trader. Should I drop out of college and become a full-time trader? Please don't do that. That is just insensible risk taking because you are killing your earning potential very early in life. If you fail at becoming a trader, what is it that you are going to do next? You will have very limited options then. So please remember these two critical points from this discussion.
Now, how do માર્કેટમાં I સેટ apply કરો this ડબલ framework in my own પોર્ટફોલિયો. life? So, very quickly explaining Oh, it. So, double for double. example, પછી I કે હવે invest શેરમાં quite a lot in cryptocurrencies. I invest in startups. For example, Windmill is one of the startups in which I have invested. Have I invested all my Jama Puji in startups and cryptocurrencies? The answer is no. I would have approximately 20% of my portfolio in these things. Subsequently, I'll go for opportunities where the risk reward equation is slightly lower on the risk side. For example, when I'm investing in FMCG stocks or when I'm investing in sensible large cap companies, the risk goes even lower. So that is how I'm designing my portfolio, and all the risk that I'm taking is sensible risk. Now, the second critical point about risk taking that you must understand is that risk taking comes with practice. Now, here is a very interesting exercise for you, and tell me in the comment box why this is the case. So, this was a study that was done by Reserve Bank of India, and this research tells us that approximately 95% of average household wealth in India is tied into either real estate or gold. Now, if you take a look at the last 10 years return of real estate, it has been roughly 10%. If you take the average CAGR of gold returns, it is roughly 5.7%. So, both these asset classes have given really poor returns, but majority of Indians are tying their wealth into these asset classes. Why? Let me know in the comment box. The answer simply is that majority of us feel that if we are holding on to real estate or if we are holding on to gold, then these are somewhat risk-free assets. The answer is no. These are wealth preservation assets, yes, that your wealth might not go down, but these are definitely not investment grade assets, so to say, because of the returns that they have been giving for the last 1 decade. This is not made a fact from my side. This is all research and data that tells us this. Now, the important point that I want to tell you from this discussion is that we are always conditioned. If you have grown up in the middle class like me, you will categorically understand we are subconsciously wired to take less risk. For example, fascination with government job. Why again do you think that we are fascinated with government jobs? Because of the safety factor. So the important point that you need to keep in mind is that risk-taking abilities are cultivated over time. It's not as if that one day you will suddenly wake up and suddenly you will have that foresight and insight to start taking risks in life and you will drop everything and become an entrepreneur. That type of personality change will not happen over time, but you must understand that there will be a natural progression towards you becoming a more effective risk taker in life. What you can do in terms of improving your risk taking appetite is that you can start experimenting with 10% of your time and 10% of your money. That is a rule. I give it. I call it the 10% rule. If, for example, you are investing in the stock market and you have a portfolio of 1 lakh rupees, so take out 10,000 rupees and start looking for slightly more risky investments. Now, this is not an investment advice. Please do it at your own risk. But I'm just telling you a method to become a more intelligent risk taker. You will learn risk taking by actually doing stuff. Same goes for starting something new. So rather than leaving your job and starting something new, try experimenting with 10% of your time. So you are working, let's say, 10% કીધું ને 6,000 થાય ને તારે 10 hours a day, List માં right? નાખવાનું Now, થાય. instead of working 10 hours a day, work મને for આમાં 9 અફસોસ hours a day આવ્યો. on your primary job and take out 1 hour where you can start building your તો side. એનાથી મારે જે So 18,000 that again ને becomes સીધા like a અહીંયા 10% rule that you are એ મારું લોંગ ટર્મ dedicating ઇન્વેસ્ટમેન્ટ 10% of your શોર્ટ effort, ટર્મ time, energy and money to learning how to take risks. And the only way to do it is by actually taking these bets. Now comes the third point that you must understand the concept of asymmetric risks. Now, what are asymmetric risks? Now, asymmetric risks simply means that you are taking very few high-powered risks that can give you very high returns. So let me explain this point by taking you through my own journey of quitting management consulting. Now, when I told my parents that, hey, I'm going to quit management consulting, they were, of course, taken aback. You are making such good salary. Why do you want to quit your job? Have you lost it? The answer was no, that I have not lost it. I have a specific plan in place. So it's not as if that my parents were not supportive. They were super supportive, but initially that shock was there. That, hey, that why are you leaving such a well-paying job to do something of your own? It did not make much sense to them at the start. But this was an asymmetric risk in my life, that at one stage in my life I wanted to quit my corporate job and start something of my own, and I had a very specific plan around it. I had already been experimenting with that idea for close to a year. I had some paying clients already. So from that particular perspective, I was able to walk them through a plan and take this asymmetric risk in life. But the important point that I want to leave you with is that taking these asymmetric risks is not a flash decision, that you can just wake up one morning and decide that, you know what, enough of this, I'm just quitting. That will be bad. That might turn out to be really, really bad and ugly for you in case you're not prepared to deal with the challenges. A more thoughtful approach is that you experiment with your asymmetric risk first. For example, if you want to start a company, then experiment with it with a close set of people. Try to find your initial customers. When you feel that the idea is getting a little bit of product market fit, then move on to quitting your job.
just quitting everything abruptly and taking risks might not be the most intelligent move. Fourth key point about risk taking is that whenever you are taking and experimenting with things, you are going to fail and you are going to learn from your mistakes. What is the example that I can tell you? So yes, over the last few months, I had been extremely bullish about the EV space, and I myself have invested my money in several EV stocks. Now, have I put all my money into EV stocks? No, I have never done that, and I never advocate doing that. But over time, as I've read more and more, and with the recent developments in the EV space, it's not as if that I'm not bullish about the EV space anymore. This EV narrative right now might take some time to get baked completely. So there is a lot of churn that is happening in the market. So if I can go back in time and wait it out, would I do it? Yes, I would wait a little bit and then I will take positions in different EV stocks. But this is a mistake that I made. I learned from it and I refined my risk-taking style accordingly. Now this is not a recommendation for all of you to cut your EV stocks. Even I am not cutting my EV stock. I'm just simply trying to say that I was a little bit early in the EV game. I should have probably waited a little bit before taking more positions. And that is precisely what I'm doing. I have not maxed out all my EV positions on stocks and subsequently I will take more positions. But important point is that whatever risks that you are taking, sometimes you will get a lot of learnings from it. Pick those learnings up and be mindful from the next time. Now comes the fifth and final point, that whenever you are taking risks in your life, always remember the first principles approach. Now what is the first principles approach? I have made a separate video on this, you can go and check it out here. But in simple terms, first principles approach tells us that you must reduce any complex situation to its absolute bare minimum. Now, just to explain you a little bit as to why did I choose to invest in Wind Wealth, the answer there was fairly simple. That Wind Wealth, what it simply does is that it positions itself as launching bond-related products, which gives you higher returns than fixed deposits, but are not as volatile as equity markets. Now, there will always be people who would be interested in investing in such products. Why? Because people don't want to take risks that are associated with the stock market, and they definitely want to make more returns than the fixed deposit. So from that perspective, so there was very clear product market fit for something like Wind Wealth. So therefore I invested in that. It's not as if I'm advocating about Wind Wealth now because I'm an investor, but it was the other way around. That I became an investor because it was a good product which I could think from a first principles perspective. So whenever you have a decision to make, for example, a lot of people debate that, hey, should I be investing in crypto market or not? Again, just boil down your decision to first principles. For example, ask yourself that, hey, if I invest 100 rupees in the crypto market, and if the crypto market survives for 10 years, how much money am I going to make? Probably that 100 will easily turn into 1000. And what is the maximum loss that you can take? You will probably lose 100 rupees. So from that particular perspective, ask yourself, is that risk reward equation sensible or not? Now again, not an investment advice. I'm simply trying to tell you how to think about risk taking. So just in summary, 5 key points. One is that we analyze the BCG matrix, and how do you take insensible versus sensible risk, and how do you ascertain the risk reward equation for any risk that you are taking. Second key point, there is a natural progression. Risk taking abilities comes with taking more and more risk with time. So for this, what you should do is that you should allocate 10% of your time and 10% of your money in terms of learning about risk taking. Number 3, all of us should take some asymmetric risks in life, but we should be very, very thoughtful and careful with these big moves in life. For example, in my case, that asymmetric move right now for me is investing in startups. Fourth, we will all make mistakes in this journey of risk taking. So every time you make a mistake, please learn from it and refine your risk taking style and ability. Fifth and finally, always use the approach of first principles, break down a complex argument into really simple thought process that will allow you to make a go or no go decision on risk taking. I hope you enjoyed the video. Please give it a thumbs up and I'll see you tomorrow. કેવા ગાયનો ઓલો આવે એમાં હું શું કરું? Day in the life શું હે? Day in the life iPhone. પાછો આવ્યો? યાર સેલ્ફી કેમેરા મૂકતા રહ્યા. તું માઇક બેક લઈ આવ્યો આજે ક્યાં કે તારો માઇક બેક? ખરે હું રાખી આવ્યો ચેક કરી આવ્યો. બરોબર હે? હા શું કહો એક એપ અવાજ આવે? એપ થી કરી રહ્યા ને તો ઇલેક્ટ્રિકલ નોઇઝ ના એ આવે રો ને ફોનના કેમેરાથી કરી રહ્યા ને તો ક્લિયર અવાજ નથી આવતો હું ક્યુટ અને હિન્દી મૂવી. આપણે બિઝનેસ કરવો હોય 10-15 લાખનો હોય તો રૂપિયા આપણી કને હે બેન આવડો પડ્યો હોય ને હજી તો પાર્ટનર હોય 5 જણા પાર્ટનર હોય 15 લાખ રૂપિયા પડે ને અહીંયા તો જીના NFT આવી NFT માલ આપડી એક્સપ્લેન એવું જોડે
10-15 લાખ પડ્યા જતી 10,000 ની નોકરી કરે અહીંયા મારા ભાઈ એને શું કીધું ગવર્મેન્ટ સેફ સિક્યોરિટી. તો ક્યાં તારે રેગ્યુલરલી હમણાં ઘા ઘાસ આવતું મહિનો દેખાય છે ને તું હું તો ઇલેક્ટ્રિકલ લઉં ને કે મને રાખી લે, તને રાખી લેશે, હું તો તને ગૌરવ સેફ કરી લે, 25,000 દેશે, શું ખોટું? 2 મહિનામાં 40,000. આહાહાહા. એ 25 દે તો 2 મહિને ચાલી કેમ તાર રૂટીન પછી બધા નહીં દે ને તને 23 દેશે. તો એ ચાલી કેમ થાય? 44 આપ, મેં 40 તો કીધા. એ 46 થાય. કેમ થાય? 23 22 તો 44 રોટી ના 23 તો 46 23 કીધા બે 23 કાપી લે ને 2-3 હજાર તો ઓલા કપાવ. મેં તો મારા હિસાબે કીધા ઓના વીપીએફ ને પીપીએફ કપાવ એટલે મેં 20 કીધું. ઈ તને જોવો તો આમાં હશે. આ તો બંધ થઈ ગયું કે આ કાનું હવે આમાં હશે લગભગ વેજી મેલ કેમ ગયો સેન્ટિમેન્ટમાં પહેલી તારીખ કેમ કાલે આ બધા ચાલુ કર. ચાલુ છે ને હા. નથી આઈએ ચાલુ માં એ દેખાવે છે એમ નહીં મેં કી ચાલુ હે આ તો ચાલુ હે સેન્ટિમેન્ટમાં એ જ હશે લગભગ કાલ પહેલી તારીખ 1-2 તારીખ આ રહ્યો આને પૂરી માઇન્ડ જોશે હાજરી જગની એકત્રી પૂરી મુકેશની પૂરી મનીષની પૂરી બધાને પૂરી જરૂર કંઈક ના આવે તો આપણે તો આજે ન્યાય નથી એની કોઈ કહે નથી આપણે આગળ કરી એ તો પછી અસલમ જે નોડે ને એકત્રી ઈ નહીં તો આપણે વીપીએફ કપાયેલો હોય. યાર આમાં આ ફેરે કંપની કેમ નથી નકો ગયા મહિને ને આખું બિલ હતો સમજો આવી હોય શું ને યાજ્ઞિકનું. હા 30 હતા ખબર હે તો એમ જેને જ મૂક્યો છે હવે ગયા મહિનાનો તો ઘણો છેટો થઈ ગયા છે યાર કોણ આવે અચ્છા બહુ છૂટી નો એક તો હવે પહેલેથી પ્રેશર આવે હવે શું કરશો હવે શું કરશો ખબર નથી પડતી. તમારી આ વાડી આવડી પડી હાલ છે આવી નથી આ એવડી યાર છઈ કરું બોનસ કેનું આ આ રહ્યો એનો જો આમ કરશું તને રોટેટ થતો હોય ચાલો તને તારું પૈસે એનો કટ પછી તે હું રોજ યાજ્ઞિક દરજી જે પેલો કેટલી આપેલા 23,000 આપેલા સ્પેશિયલી પે ગ્રોસ 23 પછી પે બેસ છે બેજીક ને હું દે ગ્રોસ 23 પછી બોનસ 900 રૂપિયા પીએફ ને પીટી ટોટલ 1500 રૂપિયા બીજા ઇને એટલા દે ને 22-3-85 22,350 નોમિની સેલેરી કેટલી થાય બધું આ સર્વિસ ચાર્જ આ 550 લગભગ એમ જેન કરે હા હા જીએસટી બીએસટી બધું થઈને 30 છે એમાં આ કપાય જીએસટી બીએસટી એટલે બધું ઓમેની આટલી થાય 25,000 થાય આ યાજ્ઞિકની નીકળે ને તો આ લગભગ આ બે બા છેડે ને આલા 1400 રૂપિયા બીજા 1400 લેખે વર્ષના જે થતા હોય એ જમા થતા આવે એમ ને એટલે 25,000 રહે ને 25,500 આટલી હેઠે ને આ બધા આ બધાની છોડે તો હા મેડમની છોડે તો જોયો ક્યાં બધીની છોડે ને આ એ અહીંયા હશે ક્યાં કયો નંબર છે તમે આ નેટ હેન્ડ અહીંયા 12 બધે 3 નંબરની મેડમની જોશી રાજ 12,000 માટે 13,000 આવી નેટ હેન્ડ ને ટોટલ આમ 15,000 બસ જમા 16 થાય 15,800 એ 16 છે રોજ સેલેરી જો પણ આ સર્વિસ ચાર્જ ને મળે ભલે પણ આ જીએસટી બધું કપાઈ ગઈ સરકાર નહીં આવે એમ ને હા એ સરકાર ડાયરેક્ટ અને નો મટાડે પગાર એટલો હોય હું 30,000 યાજ્ઞિકનો તો એમાંથી આ સરકાર લઈ જ જાય મસ્તી કરતી કરતી પછી એટલો લગભગ હું એજન્સી લઈ આવે એટલો એનો ઉધાર એમાંથી એટલો વળી બીજી વાર હું કાપી દઈએ મુકેશને જ બોલાવે હા મજા આવે ને કે શું મની છે બધી આ કોકનું બિચારો હાવ ઓછો આ કોણ ગરીબ કોણ હાલો બિચારો ચાલે છે જયેન્દ્રસિંહ કેટલો હોય એનું ઇન્ડિયન 11,000 હશે કાંક અનસ્કિલ લે 10,400 સ્કેલ જોઈને અનસ્કિલ લે એના લીધે સેમી સ્કિલ લે અડધો શું મનીષભાઈ ફ્રી હતા હા એનું આનું
જુનિયર ઓફિસ અસિસ્ટન્ટ આપણે યાજ્ઞિકની સ્કિલ હેલી એટલે એન્જિનિયર બધા આ સેમી સ્કિલ લે સ્કિલ લેવાની સેમી સ્કિલ હેલી ના જોવે મીડિયમ થઈ ગઈ તો સેમી મીડિયમ થઈ સેમીફાઇનલ અને ફાઇનલ ફરક હોય ને અહીંયા હા. સેમીફાઇનલ આ ફાઇનલ નથી યાજ્ઞિક સ્કિલ લા એન્જિનિયર તો સ્કીમમાં હોય ને તો આપણે તને 3000 3 ડે ની આટલો જ દે મને પણ ઈ ઓન હેન્ડ આવે ને હું તો બધી ગવર્મેન્ટ ને ઈ તારો ગણનો નહીં હું તો તને તારા નામે 30 ફટેરો મારા નામ ફાટે તો એમ હું શું કરું મારે તો આટલો વધીને એટલો થઈ જાય આટલો ના ઓન હેન્ડ નેટ હેન્ડ જો ને 22385 એ હા નીકળો તો એટલા પીએફ બીએફ જે દેતા હોય એ કરી જો ઓમ 23000 ગ્રોસ છે પછી એમાં બોનસ 943 પીએફ ના 200 બધું એડ થાય 1500 ટોટલ ઈ એડ થાય 1500 ને 943 એડ થયા એમાંથી વળી 1471 કપાય ને 1471 એટલા કપાણા પછી વધે ઈ તને 2203 કરતા એટલા કેટલા 943 પ્લસ 1853 સોરી 1353 ને 1358 અને 200 કેટલા થયા 2500 દઈ 2500 માં 1441 કાઢીને 71 1000 માં કેમ થયો આમાં જ કરીને પણ આમાં 23000 માઇનસ કેટલા 22 23 600 રૂપિયા કપાય આના વધારાના એ 600 રૂપિયા ક્યાં લખેલી નથી તો કેમ હશે આપણે ના આવડે હિસાબ આવે મારે હિસાબ કેમ કરે એ ખબર નથી પડતી ઓન હેન્ડ પછી વળી નેટ હેડ ને બોનસ ને ક્રોસ ને 8% તો બોનસ માં ઈ ને બે ક્યાં લખેલી નેટ હેડ આ ગ્રોસ કીધો ગ્રોસ એટલે 23000 ગ્રોસ એને સ્પેશિયલ હે 23000 પણ વળી પાછો એમ્પ્લોય કન્ટ્રીબ્યુશન અરે શેનું ભાઈ એને વર્ષનો પેકેજ એટલો ભલે 25413 એમાંથી એજન્સીના કેટલા ગયા એજન્સીનું ક્યાં લખેલું 850 24 8 આ ક્યાં લખેલું આવું ના 25 4 13 તો નથી આવતો આપણે તે બોનસ એડ કરતા કેટલો 943 25 4 13 માં હવે સમજે બાદ કરવાના 25 4 13 માં કેટલા બોનસ 943 26 3 56 ના હમણાં તને એમાંથી કેટલો મળ્યો હતો ત્યાં સર્વિસ ચાર્જ કાઢ્યો ને 23000 માંથી હું તો 25 માંથી કાઢ્યો એ પછી માં સર્વિસ ચાર્જ 25 4 13 માઈનસ કેટલા 550 હા એટલે 24 8 6 એમાં કેટલા એમ હોય આમાં નતું યાર તો બીજું હતું ના આવડે તને મને આ કમોન સ્પેશિયલ માણા રાખ્યો આપણે આમાં આવશે મને હાડીને લેતો એમ કરતે આજ બરોબર તો આપણો આજે ક્યાં એને પૂછતા સર્વિસ ચાર્જ કેટલો ગઈ બેંક નીકળી એક હોલ માં નીકળ્યો ગઈ -50 માંથી 8.6 મિલિયન આયા જો આયો એક 30 લાખ ને સેલેરી 18 લાખ બીજે 12 લાખ ખાઈ જાય મારી સીટીસી રૂ ને તે કરી આ ટેક્સ રૂ ટેક્સ જે જો હલકા હલકા If I'm sleepy cat is a really good option and it's extremely easy to હમ unbox. બરે હોવાનું તમારી અવાજ એવો થાય ના બીજા વિડિયા તું કરીશ ને એટલે વિડિયો પોતે આવી લઈ જાય આ શું એવું યાદ છે ને મારી સેલ્ફી લેશે આ તો લાગી આવે તો ચાલુ જ છે તો અમારો કાંઈ નથી હું રસ્તો કેટલી નાખે હમણાં કીધો ઘણા પૂછેલા નામ જવારા કેરા કેમ હવે શું કરો છો મારી યુટ્યુબ યુટ્યુબ નથી સ્ટોક માર્કેટ સ્ટોક માર્કેટમાં એક ભેગા લાખોપતિ ના થાય રિટાયર્ડ પ્લીઝ પછી જણા નહીં આપે 5 વર્ષ શું બીજા એક ત્રીસ એવડો ફંડામેન્ટલ રહે છે 2015 ની ઉંમરથી તમે 2000 મહિને પછી સ્ટુડન્ટ તો વધુ નથી ગયો કેટલા 2 દિવસ તમે ઓન છે કાંઈ નહીં 25 લાખ રાખી દેવાનું બસ નીકળી જાય 25 લાખ માં છે તો માઈ જાઉં 15 થી 30 એટલે 15 વર્ષ છે ને 15 વર્ષ છે 12 થી 24 ગુણ્યા 15 કેટલા થયા
3 કરોડ 60 લાખ થાય કેમ 30 લાખ થાય ક્યાં ગમે છે તમે? જો. મહિને કેટલા રાખવાના તમે? 2000 સમજો મહિને 2000 હવે ગુણ્યા 12 સમજો ગુણ્યા 12,000 12 મહિના 12 મહિના હા 24,000 ગુણ્યા 15 ગુણ્યા 15 3,60,000 3 લાખ 60 એનો ખોટો એવું આવે તો આવે તો. પચાસ દેવું પડશે. તો શું કહેવો એ ઈ ખોટો જશે એમ કહેશે તમારે કે બાપા કને એક્સેલ વિથ એક્સેલ શીટ એમ કહેશે તમે બાપા કને 3 લાખ રૂપિયા ઉધાર લો ને ગામમાં વાટો આવાજ બંધ ન अगर કરો आप इस આનું નહીં હોતું બેન ના શીખશું શું કામના કે આવાજ વગર બંધ કરી पुनः દઈએ बोल सकता हूँ क्योंकि मैं બોલ अपना દે ને બસ because પહેલે જ કર પહેલે જ કોણ જોશે પહેલે છે નહીં આમ આપણે ના Excel અહીંયા શું थ्रू एन एक्सेल शीट हाँ, मैं आपको ये एक दिखाने जगह- की कोशिश करूंगा कि आप હું આખો વિડિયો 20 ના साल से पहले ઈ ભલે પડે कैसे रिटायर हो सकते हैं જવા દે હમ એક इसमें જૂના काफी કાઢી बार वो करने वाले हैं लेकिन एक सवाल है पता जो की बहुत रहे। सारे लोग अक्सर एक पूछते हैं मिनट इनफैक्ट मैं चला। इंस्टाग्राम पे काफी करे बार नहीं वो आते। आस्क मी एनीथिंग करता हूँ और उसमें ઈ નહીં ડઠા નહીં આવી बहुत इसको एक नंबर्स के रूप Introduction हियर में पूरा इन्वेस्ट हाँ। करना है किसके लिए फ्रीडम या हाँ। रिटायरमेंट के लिए सबसे ज्यादा जरूरी है इन्वेस्ट करना लेकिन करना। इन्वेस्ट करना है किसके लिए इन्वेस्ट करना है एक ऐसे पॉइंट के लिए जहां जो भी आप इन्वेस्ट करके सेव कर चुके हैं वो अमाउंट इतना है कि जब कभी भी साल में उसको और एक रिटर्न मिलता है उस रिटर्न से आप अपना पूरा खर्चा पानी कवर कर सकते हैं I'll say that once more. आपके पास इतनी जमा पूंजी हो चुकी है कि उस पे अब जो भी रिटर्न मिलता है आपको उस देख रिटर्न तो से नहीं आप सुनता अपने क्या? पूरे खर्चे कर सकते हैं फॉर एग्जाम्पल अगर आपका महीने का खर्चा फर्ज करिए મંથલી એક્સપેન્સ 10,000 પગાર और એમાં आपके पास बैंक में 10 लाख હવે હે તારા કન ડોટિંગ ના પડતા ખરો 10 लाख रुपए में अगर आप कुछ भी करके साल के 10 लाख के माइनस कर 10% लो। या 12% कमा सकते हैं तो आप एक साल में कितना कमाएंगे 10 लाख रुपए पे લાખ 1 लाख से 1,20,000 रुपए હા which means महीने का कितना हुआ 9,000 10,000 रुपए કોચો which is equal to your monthly एक बीच expense में तो 10,000 and that means अगर आपके महीने का खर्चा 10,000 रुपए है और आपके बैंक में 10 लाख रुपए है जो कि आप 12% पे ग्रो कर सकते हैं फॉर द रेस्ट ऑफ योर लाइफ आपको टेक्निकली पैसे अरे 10 की लाख कोई दे, जरूरत हाँ? नहीं है पूरा था ना, Now, of course, ये बहुत ही आप अपने सिंपलिस्टिक 10 लाख है में इसमें invest करो, इन्फ्लेशन इससे। अकाउंटेड नहीं है आगे जाके बहुत बड़ी बड़ी जरूरतें अगर हो गई गाड़ी लेना है बंगला लेना है शायद बच्चों की शादी अपनी शादी कुछ भी और वो सारी चीजें अकाउंटेड नहीं है तो इसको हम और डीपली एक एक्सेल शीट के थ्रू जानने की कोशिश करेंगे बट डेफिनेशन चेंज नहीं होगी डेफिनेशन है कि यू हैव एन अमाउंट दैट जनरेट्स अ ईयरली रिटर्न व्हिच pays for all your needs and your wants an amount that generates a return which on a yearly basis pays for your needs and your wants this my friend સાહેબ ભાઈ બંધ is કરી દો retirement retirement का एज से 20 कुछ लेना लाख देना राखी नहीं दो बीपी है रिटायरमेंट का एंजॉयमेंट से कुछ लेना देना नहीं है 20 लाख रिटायरमेंट तो इज ठीक कि आप एक है, ऐसे ठीक है। पॉइंट पे पहुंच चुके हैं जहां आपको पैसे कमाने के लिए काम करने की जरूरत नहीं है सो यू फ्री टू डू व्हाटएवर यू वांट टू डू एंड दैट इज द बेस्ट फॉर्म ऑफ फ्रीडम राइट मुझे आज पता है कि मैं जो भी कर रहा हूँ चाहे YouTube पे Instagram पे कंटेंट बना रहा हूँ या कोर्सेज बना रहा हूँ या लोगों को कोच कर रहा हूँ मेंटोर कर रहा हूँ वो सब मैं इसलिए करता हूँ क्योंकि मुझे इसमें जेन्युइनली मजा आता है एंड व्हाटएवर मनी इट मेक्स इज मोर देन इनफ फॉर मी टू रन फॉर द रेस्ट ऑफ વિડિયો माय ઘણા लाइफ तो मुझे હાલી अब फाइट પડવું मारकर इससे हाले आगे ने जाने की तार जरूरत नहीं है मारे क्योंकि ये जो एक ना ऐसा जोन है बैठा जो जहाँ मैं बैठा बहुत सारे काम ખબર कर હોય કે આ रहा તો हूँ લેસ because I દીખી like doing તો it ચાલુ बहुत કરો सारे પાછું એક જ એસી જોઈ અને વેડે જોઈ આપે આવી हो Excel शौकत हो जो भी सीमित रूप में आपकी इच्छाएं हैं Current उनको है, पूरा अरे करना है क्योंकि retirement of course, है। योगी या साधु बाबा बन के नहीं बात जिंदगी जीनी है नहीं कुछ ना कुछ तो चाहिए है एक अच्छा फोन होना चाहिए अच्छी चीजें होनी चाहिए वो सब करिए लेकिन ये नहीं कि प्राइवेट जेट कब आएगा कभी महीने 30 10,000 साल तक रिटायर रुपये करना है और हमको बहुत रोने शीट बना के दी है तो हम उसके लिए उनको काम करनी એ पड़ेगी દ્વારા करना કાઢે पड़ेगा otherwise sound like an American who is not an પાછો American. ઇન્ક્રીઝ એવરી યર બાય आपका महीने का खर्चा 10%. 11 ના પછી 10 ટકા 11,000 માં उस समय में आपको क्या लगता है आपके महीने का खर्चा 15 कितना ટકા રૂપિયા Now તો this હોય is હાલ 1 મને lakh ખબર 50 પડી ગઈ when ચાલો you are ખર્ચે 30 કેન્સલ means એ પાછું महीने का રૂપિયા कितना કેટલા हुआ? લાખ જોઈએ अगर आपके અચ્છા महीने પાછળ હાલે ગયા पे और કાઢો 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 is કાઢી now to okay ये by the way અમાઉન્ટ રિટર્ન મેરેજ ઇન બેંક 84 લાખ હે ઇન બેંક મને 1.5 લાખ किसी ક્યાંથી भी साल के लिए हो सकता है रिटायर कर सकते हैं फाइन કેમ કરે रिटायर એવડા નહીં कर લાગે सकते हैं આપણે आपका रेंट हो गया आपका पानी का बिल हो गया बिजली का बिल हो गया फोन का बिल हो गया खाने का बिल हो गया वो सारी चीजें प्लस आपकी जो इच्छाएं हैं इच्छाएं जो थोड़ी सीमित रूप में ये नहीं कि इच्छाएं हैं ગાડી બંગલા ના લેવાના Now this is 1,50,000 not when you are 30. This is 1,50,000 as per today's amount.
30 साल की उम्र में मतलब 10 साल के बाद ये 1.5 लाख रुपए जो होंगे बहुत ज्यादा होंगे क्योंकि इन्फ्लेशन। लेकिन आज का जो आप 40,000 रुपए खर्च करते हैं, आपको क्या लगता है कि 10 साल के बाद आज के पैसे में आप कितने खर्च कर रहे हैं? नेचुरली आपकी जरूरतें बढ़ चुकी होंगी, आपकी ख्वाहिशें भी बढ़ चुकी होंगी, शायद आपका एक परिवार भी होगा, तो खर्चा थोड़ा ज्यादा होगा। दैट इज व्हाट यू हैव टू पुट इन हियर। I will just calculate for you कि yearly increase कितना है, but that is of course not something which is so important. ये important है कि आपका expected increase post retirement कितना है, and that means कि जो भी आपका ये खर्चा है 1.5 लाख रुपए का, ये आपको क्या लगता है साल में कितने प्रतिशत या परसेंटेज से ग्रो करेगा। अगेन इन्फ्लेशन को अकाउंट मत लीजिएगा क्योंकि इन्फ्लेशन एडजस्टेड अमाउंट है सारे। आपको ये बताना है कि अगर आज की डेट में मेरे 1.5 लाख रुपए खर्च होंगे जब मैं 30 इयर्स का होऊंगा, तो हर साल वो 1.5 कितने परसेंट से ग्रो करेगा। मैंने 3% जो किया है क्योंकि इतनी तेजी से भी नहीं ग्रो करना चाहिए, वरना कोई फायदा नहीं है। Now, ક્યાં કહેવાનું શું થયું? બાજુમાં આવે ઈ નથી ખબર. આમાં હા હવે આમ જાઓ તો આ બધું હે કેમ તમારું ષડયંત્ર જો આ બેઝિક હે બેસિક હા જે હે ફિલ્મ બધી આનામાંથી જો તમને આટલા આપેલા એમ ને? ના હા હા આ બેઝિક હે આનામાંથી પીએફ કપાય આનામાંથી ઇન્કમ ટેક્સ કપાય બધું આનામાંથી થાય હા હા હવે કેલ્ક્યુલેટર હે ફોન મોકલ કેલ્ક્યુલેટર કે તમારે કને આયરો આમાં હે અનવર લખાશે એને મજા નહીં આવે છે હવે 11315 ગુણ્યા 12% કેટલા હે 1358 હા હે હા હા 1358 આવે બરોબર હા. હવે કંઈક 7,000 કે 8,000 ઉપર 200 રૂપિયા ફિક્સ છે પ્રોફેશનલ ટેક્સ બરોબર હા આ ગ્રોસ છે આ વર્કિંગ દિવસ બરોબર આ પેએબલ જેટલા થયા હોય એટલે હા હવે બેઝિક પ્લસ સ્પેશિયલ અલાઉન્સ સ્પેશિયલ અલાઉન્સ દે છે આ કંપનીની ફેસિલિટી આમ નથી સમજ્યા અચ્છા. એવું પહોંચાડવા માટે આ વધારે ને હા. તો શું થાય એને આ બે આ વધી જાય પીએફ હોતી પીએફ વધી જાય એટલે એને સ્ટાન્ડર્ડ ઓછો કરવા માટે આના કેલ્ક્યુલેશનમાં બેસાડવા માટે આને ઘટાડવી છે હા, અને પગાર અમારો એડજસ્ટેબલ કર્યો છે સ્પેશિયલ પેમાં હા. સ્પેશિયલ પેમાંથી કાંઈ ન કપાય કાંઈ ના બાબા. બરોબર અચ્છા. હવે આ બેઝિક પ્લસ સ્પેશિયલ એટલે 23,000 છે યાદ અચ્છા. લીધું, બરોબર બરોબર હવે આનામાંથી કાંઈ નહીં કપાય હા જે થશે એ બધું આનામાંથી થશે 11315 માંથી આ 8.33 કરીશ એટલે બોનસ 943 હા હા પછી 11315 માંથી 12% કરીશ એટલે 1358 આ 200 બસો હવે આ બેના ખર્ચાના ટોટલ કરીશ ને તો 1558 હા આવશે કપાશે હા હવે આનામાંથી આ વાત કરીશ ને હા એટલે નેટ આવશે હા અચ્છા એ તમને હાથમાં મળે એમ ને 23,000 માંથી 1558 કપાશે એટલે તમને 22,000 હા નેટ હાથમાં. નેટ ઇન હેન્ડ પછી વળી આ પીએફ જેડા વળી પીએફ કપાય વળી પીએફ ને વળી ટોટલ ના એ કોન્ટ્રીબ્યુશન એ અમારા તરફથી છે. તમે જમા કરાવો રા. હા આ 22,300 માંથી યાજ્ઞિક 14,071 1471 જમા કરેલો પછી વળી ટોટલ એ બેન ભેગા થઈને સીટીસી 25000 કેમ થઈ ગયું પછી આ ફિલ્મો હોય હમ સમજ્યો આ કંપની તમને કહે ને કોઈ કે 15,000 તમને આપશું 15,000 કયા આપશે 15,000 ઈ તમને આ આપશે હા, બરોબર હા. પણ તમારા હાથમાં કયા આવશે હા આવશે અચ્છા એટલે આ કંપનીની ફિલ્મ હોય ફિલ્મ સમજ્યો 10 14 એક હોતા ને 23,800 થયા તો આ 856 ક્યાંય નવડા નથી મળતા પછી વળી છેલ્લે તો ના, સીટીસી માં શું કરો એને વતાવી ખાલી જો અહીંયા દે હવે ક્યાં પહોંચ્યા આ બધું ક્લિયર અહીંયા આ 25,000 ખબર ન પડી 25,413 માંથી માઇનસ એ ને આરું 15,58 હા માઇનસ 14,71 22,384 હવે 1 રૂપિયો તો હા હા. એ પૈસામાં શું કરતા તો પણ ઈ કેમ થયું આ તો આગળ જ આવી ગયું ને તમારું આ જો એમ્પ્લોય કોન્ટ્રીબ્યુશન ને એમ્પ્લોયર કોન્ટ્રીબ્યુશન અચ્છા બરોબર બે અલગ અલગ વસ્તુઓ હા હા આ એજન્સી આવી ગયો આ જો આ બે ફિગર જો તું ખાલી હા પીએફ સેમ જ છે હા જો ને આ અમારે કપાય છે એનામાંથી હા હા અચ્છા એમ ને હમ. હાલો આ અમને કાંઈ લાગુ વળગું નથી હા હા આ 25,000 થયું પછી વળી 550 તમને સર્વિસ ચાર્જ પે કરવો પડે હા એ એજન્સી રાખે હવે વળી જીએસટી ને આ એસજીએસટી હમણાં થયું હોય આ અમને ન લાગુ પડે આ જે તે એજન્સી જ કરી નાખે આને પાણી પુરવઠા પાણી પુરવઠાની એજન્સી હતી હા પછી વળી પાણી પુરવઠા એમ કરે ટોટલ આમ 30,000 આપી દે અચ્છા તો આમાં તમને 25 તમને અટાણે આ ઇને તમને બધાને 13 રેડેલું હમ તો
પછી નીકળો મૂકો અહીંયા અહીંયા પીએફ ના જે હોય ઈ એને જ ભેગા એ પીએફ પ્લસ અમારું જે એનું વ્યાજ હોય ઈ યાર ઈપીએફ શીખે મળે ને તમને ઈપીએફ તો પોર્ટલ કહેવાય ઈ સમજે એમાં નથી એમ તમે એનામાં હઈ ને હા ઈપીએફ એટલે ઓનલાઈન સર્વિસ છે પીએફ પીએફ જ કહેવાય હા 1324 છે ને 1324 ગુણ્યા જેટલા મહિના તમે નોકરી કરો વર્ષ કરે જાણે તો ગુણ્યા 12 હમ. મહિના 1324 ગુણ્યા 12 ને આટલો 15,000 બીજા આટલો ને એટલે હા ઈ કરે એટલે જેટલા આપણે વ્યાજ એટલે 20,000 બીજા 33 થાય સમજી લો ને વર્ષ એટલે છૂટે જમા થાય ને આ બધા ડબલ પીએફ કપાઈ શકે હો ઈચ્છા છે આ ગવર્નમેન્ટ તમે ના કર કર્યો એજન્સી બંધાયેલા હોય ને આમાં એજન્સી કઈ હોડી તમારી એમજે સોલંકી લખ્યું હોય તો બિલ નથી આવી હો એવું એમ આમાં જ લખેલું નીચે લખેલું હો ઈ કેની હોડી રબારીની ના ના ભાઈ આ એમ તો જે બની ગયું આખા ભાવનગરની છે આખા ભાવનગર આખા એમજે સોલંકીનું મોટું કામ હતું ખાલી સર્ચ કર વેબસાઇટ mjsolanki.com હા એ બધી જગ્યાએ પોતાનો સ્ટાફ દે એ એનું કામ હે મેન પાવર કરવાનું સપ્લાય કરવાનું હજી તો એક વાર હોય મેન પાવર સપ્લાય કરવાનું કેમ ના? હોસ્પિટલ શું કપેરા એડમિનિસ્ટ્રેટર કપેરા નર્સ કપેરા કમ્પાઉન્ડર કપેરા મણ ગોતીને દે એ એનું કામ એ આટલા આજે બતાવે ને એ વાર ચાર્જ લઈ લે લઈ લે. જેવો ચાર્જ થતો હોય બે સર્વિસ ચાર ચાર્જ. 550 રૂપિયા હા, બસ. એ પર પર્સન હા નીચે જોઈ લે કેટલો નખરના ડિવિઝન ઓફિસ માંથી કેટલું થાય 3394 3400 34 મહિનાનો હા 3400 ગુણ્યા 10 એટલે 34000 10 મહિનાના ખાલી તે 16000 એવા યાર વર્ષના એને ખાલી નખત્રાનું ડિવિઝન 16 મહિના 10 મહિનાનો 10000 10 કેમ થાય 3000 તો 10 મહિનાનું 33000 કામ 12 મહિનાનો ન થાય હા હા આ તો કેટલો થયો કેટલો થાય 33 એક અને બાકી 6 બીજા 36 37000 જેવો થાય એટલો થઈ ગયા હા વર્ષનું કમાય એટલા અહીંયાથી ખાલી આપના ડિવિઝનમાંથી એવા તો કેટલાય હશે હવે આનો આખા છેલ્લા 3 ગુજરાતમાં. વર્ષથી આવું કોન્ટ્રાક્ટ હે ઓહો એટલે ખાલી અહીંયાથી એટલું કપાય ભુજનું અલગ અંજારનું અલગ બધાનું અલગ આખા ગુજરાતમાં છે ને આ તો ભાઈ હમ આખા ગુજરાતની એજન્સી GWSSB એ GWIL ને પ્રોવાઈડ કરેલું અહીંયાનો બિલ આવે એ આપણે દઈએ અને એજન્સીને ઓહો એજન્સી 15-20 દી ભૂતના કરીને રાખે ને પછી આપણું નેક્સ્ટ વીકમાં પહેલા અઠવાડિયામાં પગાર કરે કરે છે એમ ને? હમ. અમારી એમ જ મોડું કરે છે બધાને જમવા નથી આવતા મેં એની વાંધો છે જમવા હા, ભાઈ, રૂપિયા કમાઈ લીધું એને. કમાઈ શું કીધું હવે કટ કરીને આલી હમણાં અરે વાહ. તમારું કંપનીમાં ઇન્ટરવ્યુ જો ને હો CTC ને